તો કેમ છો વિદ્યાર્થી મિત્રો, હું છું તમારો મિત્ર આકાશ રાવલ ને મારી એડ્યુસ્કી એકેડમીમાં હું તમારું સ્વાગત કરું છું. હવે મિત્રો આપણે સ્વાધ્યાય 13.1 એટલે કે ચેપ્ટર નંબર 13 માં સ્વાધ્યાય 13.1 ની અંદર દાખલા નંબર 9 જોવાનો છે. બરોબર મિત્રો, હવે દાખલા નંબર 9 ની અંદર હું તમને રકમ વાંચીને સંભળાવું, કેમ કે નીચેનું કોષ્ટક 35 શહેરોમાં સાક્ષરતાનો દર એટલે કે ભાઈ શું કહેવાય સાક્ષરતાનો દર એટલે કે ભાઈ ભણતરનો દર કહેવાય કે ભાઈ કેટલા ભણેલા ગણેલા વ્યક્તિઓ છે એવું કહેવા માંગે છે. તો જો શું કહે છે, નીચેનું કોષ્ટક 35 શહેરોમાં સાક્ષરતાનો દર આપે છે, તો સાક્ષરતા દરનો મધ્યક શોધો. તમારે શું શોધવાનું છે? તો સાક્ષરતા દરનો મધ્યક શોધો. તમારે જે સાક્ષરતા દર જે મળે છે એનો શું શોધવાનું છે? મધ્યક શોધવાનું છે. ધ્યાન આપજો, અહીંયા આપણે દાખલો ગણવાનું શરૂ કરીએ તો અહીંયા આપણે જોઈએ પહેલા વર્ગ જોઈ લેવાનો. જેમ અગાઉના દાખલાની અંદર તમે જોતા હતા વર્ગ અસતત હતો તો આપણે ધારેલા મધ્યકની રીત વાપરવી પડતી હતી, વર્ગ અંતરાલ અસતત હતો. તો હવે જોઈએ સતત થાય છે કે નહીં આપણે જોઈએ. તો 50 એટલે કે 45 થી 55 તો કે સાહેબ 10 નો ગેપ કહેવાય. પછી 55 આવી ગયા એટલે સતત દેખાય છે થોડું. હવે 55 થી 10 એટલે કે 65 કહેવાય. અરે વાહ સાહેબ, 10 આવી ગયો. વર્ગ અંતરાલ કેટલો આવી ગયો? 10. 65 થી 75 કે અહીંયા પણ સાહેબ 10 અને એ જો 75 65 65 85 85 રિપીટ થાય છે એટલે ઓકે. ચલો, આપણો જે વર્ગ અંતરાલ છે એ કેવો છે? તો સતત છે એટલે સરખો મળશે બધાની અંદર. વર્ગ અંતરાલ કેટલો મળશે? 10 10 નો મળશે. તો h કેટલો મળી જવાનો મિત્રો? તમને બધાનો કોમન 10 મળી જવાનો. એટલે આપણી શું કહેવાય? વર્ગ લંબાઈ તમને મળી ગઈ. તો વર્ગ લંબાઈ ચોક્કસ મળી જાય તો આપણી ફેવરેટ રીત કઈ? તો રીત નંબર 3 પદ વિચલનની રીતનો ઉપયોગ કરીશું, કારણ કે આ ઈઝી છે ભાઈ. તો એના માટે તમે સૂત્ર લખવાનું. તો x બાર બરાબર a સિગ્મા fi uy ભાગ્યા સિગ્મા fi ગુણ્યા h. તો ચલો મિત્રો અહીંયા આપણે ગણવાનું ચાલુ કરીએ. a સિગ્મા fi uy ભાગ્યા સિગ્મા fi ગુણ્યા h. તો જો h તો આપણને મળી ગયો કે ઓકે સાહેબ, h અહીંયા મળી ગયો. પછી રકમની અંદર શું કીધું છે? કેટલા શહેરોનું આલ્યું છે? 35 શહેરો. એટલે આનું જો ટોટલ કરો આવૃત્તિ એટલે કે આ તમારી આવૃત્તિ fi છે, આ તમારું શું છે? વર્ગ છે. આવૃત્તિનું ટોટલ કરશો તો સિગ્મા fi તમને મળી જશે કેટલો? 35. બરોબર, તો ધ્યાન આપો, એ સિગ્મા fi તમને 35 મળી ગયો, આ h મળી ગયો. તમારે મેળવવાનું શું છે? a અને સિગ્મા fi uy. એ મેળવવા માટે તમારે શું કરવું પડશે મિત્રો? તો એ તમારે xi શોધવું પડશે. xi એટલે શું કહેવાય? મધ્ય કિંમત કહેવાય. અને મધ્ય કિંમતનું સૂત્ર શું હતું? અધઃ સીમા એટલે કે 45 અને ઉર્ધ્વ સીમા એટલે કે 55. તો અધઃ સીમા અને ઉર્ધ્વ સીમાનો સરવાળો ભાગ્યા 2. તો 45 + 55 કેટલા થઈ જશે? 100 અને ભાગ્યા કેટલા કરવાના? 2. તો એ તમારો જવાબ મળ્યો 50. xi કેટલો મળ્યો? પહેલો 50 મળી ગયો. એ જ રીતે જો અહીંયા 65 અને એ કેટલા છે? 55. બંનેનો સરવાળો. તો જો સરવાળો કરો એટલે અહીંયા શું થઈ જશે? 60 એટલે કે 120 જવાબ મળશે. અને 120 ભાગ્યા 2 કરશો એટલે તમારો જવાબ મળી જશે 60. એ જ રીતે બંનેનો સરવાળો કરો તો જો 80 ને 60 એટલે કે તમારે જો બંને એટલે કે ગેપ કેટલાનો પડે છે મિત્રો? 10 નો ગેપ પડે છે. અહીંયા પણ 10 નો છે એટલે કે વર્ગ અંતરાલ 10 નો હોય તો તમે ડાયરેક્ટ અહીંયા લખી શકો. હવે તમારો કેટલો થાય? 140. 140 ભાગ્યા 2 કરશો એટલે કેટલો જવાબ આવશે? 70. 70 ને 10 80 એ થઈ જશે 90. બરોબર છે મિત્રો, આ તમારું શું મળી ગયો? xi મળી ગયો. હવે તમારું xi મળી જાય એટલે મિત્રો તમારે શું મેળવવાનું છે? સિગ્મા fi uy. એ માટે તમારે શું ધારવાનું? a ધારવો પડે. a ધારો એટલે તમારે ખાના ગણવાના 1 2 3 4 ને 5. સરસ સર, આ તો કે એકી સંખ્યા છે. તો વચ્ચેનું જે હોય તમારું ખાનું એને તમારે a ધારી લેવાનું. એટલે તમારું ધારેલું મધ્યક a કેટલો થઈ ગયો મિત્રો? 70. બરોબર, હવે શું કરશો મિત્રો? તો તમારે uy મેળવવું પડે અને uy નું સૂત્ર દઈએ છે xi - a ભાગ્યા h. તો જો xi કેટલા છે આપડા? 50. એકનું કરીને બતાવો. માઈનસ a કેટલા છે? 70 ભાગ્યા h કેટલા છે આપણા જોડે? 10.
તો ચલો સાદું રૂપ આપીએ તો 50 માંથી -70 જાય એટલે -20/10 કરશો એટલે મિત્રો અહીંયા તમારો જવાબ આવશે -2, કારણ કે 10 દુ 20 થઈ જાય એટલે -2 જવાબ આવે. એ જ રીતે જુઓ મિત્રો શું કરશો તો જો એ જ રીતે 60 માઈનસ એટલે કે 60 - 70 આવું થાય ભાગ્યા કેટલા કરશો 10 તો જો -10/10 આવે એટલે તમારો અહીંયા uy કેટલો મળશે -1. એ જ રીતે જો શું આવશે 70 માંથી 70 જાય એટલે 0/10 થાય એટલે કેટલો જવાબ આવે 0. જેમ તમને ઉપર ઋણ સંખ્યા જાય છે એવી જ રીતે અહીંયા કેવી સંખ્યા લખી નાખવાની ધન. તો જો અહીંયા ઉપર -1 છે તો અહીંયા લખી નાખ્યું +1, અહીંયા ઉપર -2 છે તો અહીંયા લખી નાખશું +2. કેમ વર્ગ અંતરાલ સરખો હોય એટલે શું થઈ જાય uy પણ ત્યાં તમને સરખો મળવાનો. જેમ ઉપર મળશે એ જ રીતે નીચે મળશે પણ ખાલી કેવો હશે એની જે સંજ્ઞાની અંદર તફાવત હશે ઋણ અને ધન. હવે મિત્રો આ uy મળી ગયો. હવે તમારે શું શોધવાનું છે fi uy. તો fi અને uy નો શું કરીશું મિત્રો આપણે ગુણાકાર કરીશું. fi અને uy નો ગુણાકાર કરીએ તો જુઓ આ તમારો fi રહ્યો આ તમારો uy રહ્યો તો 3 દુ 6 એટલે કે ભાઈ -6. એ જ રીતે 10 એકા 10 એટલે કે ભાઈ -10 થઈ જવાના. 11 * 0 એટલે કેટલા થઈ જશે 0. 8 * 1 એટલે કેટલા થઈ જશે 8 એટલે ગુણાકાર 3 દુ 6 બરોબર આવી રીતે થઈ જાય. હવે શું કરશો મેં તમને અગાઉ પણ શીખવાડેલું ભલે સરળ છે પણ જે માઈનસ સંખ્યાઓનો અલગ સરવાળો પ્લસ જે સંખ્યા મળતી હોય એનો અલગ સરવાળો કરવો. તો જો એ 10 અને 6 કેટલા થઈ જશે -16 અને એ કેટલા થઈ જશે 8 અને 6 કેટલા થવાના તો 14. ચલો બંનેનો શું કરીએ સરવાળો. તો જો એ બંનેનો સરવાળો કરું મિત્રો તો જો એ સિગ્મા fi uy બરાબર -16 + 14. તો જો શું કરશું આપણે બાદબાકી કરીએ તો -2 જવાબ મળશે મોટી સંખ્યાની નિશાની એટલે સિગ્મા fi uy તમારો મળી ગયો -2. હવે જો સિગ્મા fi uy મળી ગયો સિગ્મા fi મળી ગયો h મળી ગયો અને a મળી ગયો. સૂત્રમાં બધું જ મળી ગયું તો આપણે સૂત્રની અંદર શું કરીશું તો કિંમતો મૂકીશું. તો સૂત્રમાં કિંમત મૂકીએ મિત્રો તો x બાર બરાબર a કેટલા છે મિત્રો તો x બાર બરાબર a કેટલા છે 70 વત્તા સિગ્મા fi uy કેટલો મળ્યો -2 કૌંસમાં લખો મિત્રો પછી કૌંસ ખોલવાનો. સિગ્મા fi કેટલા છે 35 અને h કેટલો મેળવ્યો મિત્રો તો જો h શરૂઆતમાં જ આપણે 10 મેળવી લીધો તો આપણે શું કરીએ છેદ ઉડાડીએ મિત્રો. તો જો 5 દુ 10 અને 5 સિત્તા 35 આવું થઈ જાય બરોબર. હવે શું કરીશું x બાર બરાબર આ માઈનસ છે પ્લસ ને શું થઈ જશે નાબૂદ કરી નાખશે ને શું થઈ જશે માઈનસ થશે એટલે કે જો હું મારી ભાષામાં કહું તો ગળી જશે કે ભાઈ સાહેબ 70 - 2 દુ 4 થઈ જવાના એટલે કે ભાઈ -4/7 આવું કરવું પડે. હવે તમારે શું કરવાનું 4/7 કરવાના મિત્રો. તો જો અહીંયા હું 4/7 કરીને બતાવું તમને. તો જો ભાગ ના ચલે એટલે 0 પછી પોઈન્ટ મૂકીને એ 0 ઉતારી દઈએ બરોબર. તો 7 × 5 = 35 7 છંગ કેટલા થઈ ગયા વધી જાય તો 7 × 5 કેટલા કરી નાખીશું આપણે 35 કરી નાખીશું. જવાબ કેટલો આવ્યો મિત્રો આપણે 5. હવે શું કરીશું 0 ઉતારીશું ભાગ ના ચાલે એટલે બરોબર ને. સીધું કેટલા થઈ જશે 7 × 7 એટલે 49 જવાબ મળશે 1 બરોબર. એટલે આપણે પોઈન્ટ પછીના બે આંકડાની ગણતરી લઈએ તો એ જો કેટલા થઈ જશે x બાર બરાબર 70 - 0.57 આવો થાય બરોબર. તો શું કરીએ આપણે બાદબાકી કરીએ કોણી તો 70 માંથી 0.57 બાદ કરીએ એટલે જો અહીંયા બાદબાકી કરીને બતાવું તો 70 પછી કશું હોય નહીં એટલે શું કહેવાય પોઈન્ટ મૂકી દીધો. પછી જો અહીંયા પોઈન્ટના નીચે પોઈન્ટ મૂકી દો. પોઈન્ટના આગળ કેટલા છે 0 છે 0 લખી કાઢે મેં. હવે 70 પછી કશું હોય નહીં એટલે શું લખવાનું 0 અહીંયા નીચે કેટલા હતા 57. તો શું કરીએ હવે બાદબાકી કરીએ મિત્રો જેમ સાદી કરતા હોય એ રીતે. તો જો એ કેટલા જશે 9 9
અને એ થઈ જશે 10. 10 માંથી 7 જશે એટલે 3, પછી 9 માંથી 5 જશે એટલે કેટલો જવાબ આવશે 4, અને 9 માંથી 0 જાય એટલે કેટલા જશે 9, અને અહીંયા કેટલા થઈ જતા હતા 6, કેમ કે વધી લીધેલે કેટલા થઈ ગયા 69. બરોબર, અહીંયા પોઈન્ટ ના નીચે પોઈન્ટ ઉતારી દો એટલે 69.43 જવાબ આવ્યો. તો x બાર બરાબર 69.43. તો અહીંયા હું લખું છું મિત્રો કે સાક્ષરતાના દરનો મધ્યક 69.43 આવ્યો. તો લખું છું સાક્ષરતા ના દરનો મધ્યક 69.43 થાય છે. બરોબર મિત્રો, હવે જો આ તમારો સ્વાધ્યાય 13.1 નો 9મો દાખલો અહીંયા પૂરો થાય છે. બરોબર, આ દાખલાની અંદર અથવા ગણિતના કોઈ પણ દાખલાની અંદર ધોરણ 10 માં તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો તમે મને મારા WhatsApp નંબર જે વિડિયોની લાસ્ટમાં આપેલો છે એના ઉપર કોન્ટેક્ટ કરી શકો છો, એના ઉપર મને વાતચીત કરી શકો છો. પ્લસ આ વિડિયો જો તમને ગમતો હોય અને મારા બધા જ વિડિયો ગમતા હોય અને નવા એવા વિડિયો તમારે મેળવવા હોય તો મારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરશો, લાઈક કરશો અને તમને ગમતું હોય તો તમારા મિત્રો સાથે શેર કરશો, જેથી આપણું નોલેજ આગળ વધી રહે. ધન્યવાદ.